હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા ગ્રેવી સાથે આખી ડુંગળીનું શાક. ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે આજ સુધી તમે આવું આખી ડુંગળીનું શાક ક્યારેય નહીં ખાધું હોય કે નહીં વિચાર્યું પણ હોય. એક વખત આ શાક બનાવી લીધું ને તો ઘરમાં બધાનું ફેવરિટ થઈ જશે. એટલું મસ્ત આ શાક તૈયાર થશે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે આખી ડુંગળીનું શાક. તો આખી ડુંગળીનું મસ્ત નવું શાક બનાવવા માટે અહીં અમે નાની સાઈઝની સૂકી ડુંગળી લીધી છે. આ ડુંગળીનું શાક બનાવવા માટે બને ત્યાં સુધી આ રીતના નાની સાઈઝની ડુંગળી લેવાની. તો શાક બનાવવા માટે પહેલાં તો આપણે ડુંગળી સમારવાની છે. તો અહીંયા ડુંગળીનો ઉપર અને નીચેનો ભાગ આપણે અલગ કરી લઈશું. આ રીતે ડુંગળીની છાલ ઉતારી અને આપણે નીચેના ભાગમાં એક કટ લગાવવાનો છે. આ ડુંગળીમાં તમારે 4 કટ લગાવવાના નથી, આ રીતે એક જ કટ લગાવવાનું છે. શું કામ એ હું તમને આગળ જણાવી દઉં છું. તો આ રીતે આપણે બધી જ ડુંગળી ઉપરથી છાલ ઉતારી અને એક કટ લગાવી લેશું. તો અહીંયા બધી જ ડુંગળી આ રીતે તૈયાર કરી લીધી છે. પણ શાક માટે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે મિક્સર જારમાં 2 ચમચી જેટલા શેંગદાણા, 2 ચમચી જેટલી દાળિયાની દાળ, 2 ચમચી તલ, 2 ચમચી સૂકા નાળિયેરનું છીણ, 1 ચમચી વરિયાળી, થોડા પાપડી ગાંઠિયા લીધેલા છે. ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં જે ફરસાણ હાજર હોય ને તે ઉમેરી શકો છો. અને જો કોઈ ફરસાણ હાજર ના હોય તો 2 ચમચી જેટલો ચણાનો લોટ સહેજ શેકી અને તમે મસાલા સાથે મિક્સ કરી શકો છો. બધું જ મિક્સર જારમાં ઉમેરી દીધા પછી દરદરું પીસી લેશું. તો અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે મેં આ રીતે થોડો દરદરો રાખેલો છે. ફ્રેન્ડ્સ, આ શાકમાં ગ્રેવી બનાવવાની જ ખૂબી છે. ડુંગળીનું શાક તો લગભગ બધાના ઘરમાં બનતું હોય છે, પણ આની ગ્રેવી એકદમ અલગ રીતે તૈયાર થાય છે. તો હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કઢાઈમાં તેલ ઉમેરશું. પહેલાં આપણે ડુંગળી સાંતળવાની છે એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. તેલ ગરમ થતાં જે કાપો કરીને રાખેલી ડુંગળી છે ને એ તેલમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આગળ મેં કહેલું ને આપણે ડુંગળીમાં એક જ કટ લગાવવાનો છે. જો તમે ઊભો અને આડો બંને કટ લગાવશો ને તો ડુંગળી જ્યારે તળશો ને ત્યારે ડુંગળી એકદમ ખુલ્લી પડી જશે. આ રીતે ડુંગળી થોડી સાંતળી અને શાક બનાવીએ ને તો શાક વધારે ટેસ્ટી તૈયાર થાય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને ડુંગળીને સરસ સાંતળી લેવાની. ડુંગળી સાંતળશો ને એટલે ડુંગળીમાં જે પાણી રહેલું હોય છે ને એ તેલ સાથે મિક્સ થતાં તેલના છાંટા બહાર ઉડે છે. એટલે ડુંગળી સાંતળો ત્યારે થોડું દૂર ઊભું રહેવાનું. તો અહીંયા તમે જુઓ કે આપણે ડુંગળીમાં એક જ કટ લગાવેલો છે તો પણ ડુંગળીના પાર્ટ અલગ થવા માંડ્યા છે. તમે 2 કટ લગાવશો ને તો ડુંગળીના બધા પાર્ટ છૂટા પડી જશે. એટલે ડુંગળીનું શાક બનાવવા ટાઈમે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે 2 થી 3 મિનિટમાં ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. આ ડુંગળી આપણે 40 થી 50% જેટલી સાંતળી લેવાની છે. સાંતળેલી ડુંગળી એક પ્લેટમાં લઈ લેશું. હવે જે ડુંગળી સાંતળવામાં આપણે વધારે તેલ ઉમેરેલું ને એમાંથી આપણે થોડું તેલ બહાર કાઢી લેશું. તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું રાખી શકો છો, પણ આ રીતે આખી ડુંગળીના શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું. આપણે ડુંગળી સાંતળી દે એટલે તેલ વધારે ગરમ થઈ ગયેલું હતું. મેં થોડું તેલ કાઢી લીધું છે ને અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તેલ એકદમ ગરમ છે એટલે પહેલાં આપણે વઘાર કરી લેશું. તો અહીંયા મેં 5 થી 6 કળી લસણ ખાંડી લીધું છે. આ શાકમાં ડુંગળી અને લસણ બંનેનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. એની સાથે થોડી રાઈ, થોડું જીરું અને 12 થી 15 મેથી દાણા ઉમેરશું. બધી જ સામગ્રી સરસ કકડી જાય ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું. અને અહીંયા મેં 2 મોટા ટમેટાની પ્યુરી કરીને રાખેલી છે. કડાઈમાં ઉમેરી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી ટમેટાની પ્યુરીના છાંટા બિલકુલ બહાર ના ઉડે. હવે ગેસ ચાલુ કરેલો છે અને ગેસની ફ્લેમ ધીમી રાખેલી છે. હવે રેગ્યુલર મસાલા કરી લઈએ. તો 2 ચમચી લાલ મરચું પાવડર. આ શાક થોડું સ્પાઇસી વધારે સરસ લાગે છે, પણ મરચું તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર,
1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બધો જ મસાલો ટમેટાની પ્યુરી સાથે સરસ મિક્સ કરી લેશું. આ ટાઈમે મસાલો ટમેટાની પ્યુરી સાથે ઉમેરી દેશો ને એટલે ટમેટાની પ્યુરી સાથે મસાલો એકદમ મસ્ત સંતળાઈ જશે અને શાકનો કલર એકદમ લાલ ચટક આવશે. હવે અહીંયા તમે જુઓ કે ટમેટાની પ્યુરી આપણે ટમેટાની પ્યુરી સાથે મસાલા કરી લીધા ને પછી જ્યારે ટમેટાની પ્યુરી સરસ ખદખદવા માંડે ને એટલે છાંટા બહાર ઉડશે. તો ઢાંકણ ઢાંકી દેવાનું. એકાદી મિનિટ પછી જોઈએ ને તો તમે અહીંયા જોઈ શકો છો કે શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને એટલે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ મસાલો ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં તમને આગળ કહેલું ને કે આ શાકમાં ગ્રેવીની જ ખૂબી છે. તમે કહેશો કે આટલો બધો મસાલો આટલી ડુંગળી સાથે, પણ આ શાક છે ને એકદમ ગ્રેવીવાળું બનાવવાનું હોય છે અને ગ્રેવી આ રીતે થોડી થીક રાખવાની હોય છે. બધો મસાલો ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેવાનો. આ શાક છે ને ફ્રેન્ડ્સ મેં મારી ભત્રીજી પાસેથી શીખેલું છે. સુરત મારી ભત્રીજી રહે છે અને ત્યાં તો અનેક પ્રોગ્રામ થતા હોય છે એની સોસાયટીમાં અને ખાસ આ શાક બનાવવામાં આવે છે. અને આ શાક છે ને ફ્રેન્ડ્સ બાજરાના રોટલા સાથે સર્વ કરે છે. ગ્રેવી પ્યુરી સાથે મિક્સ કરીને ત્યાં તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે. હવે ગ્રેવીને પાતળી કરવા આપણે 1 નાના ગ્લાસ જેટલું એટલે કે 1 કપ જેટલું પાણી ઉમેરશું. ચમચા ઉપર ઉમેરશો ને એટલે ચમચામાં ચોટેલો બધો જ મસાલો અલગ થઈ જશે. અને આ બધી પ્રોસેસ કરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. ફ્રેન્ડ્સ, તમને એવું લાગશે કે ભાવનાબેન તો દરેક વિડીયોમાં એવું જણાવે કે ગેસની ફ્લેમ ધીમી રાખવાની, પણ આપણે ખાલી કુકિંગ જ નથી શીખવાનું. હું તમારી સાથે કુકિંગને ઉપરાંત એવી અનેક ટિપ્સ શેર કરતી હોઉં છું કે રસોઈ બનાવવા ટાઈમે તમને ખૂબ જ ઉપયોગી રહે. જો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ બંધ કરી અને રસોઈ કરશો ને તો આ રીતે શાકની ગ્રેવી બનાવશો ને તો ગ્રેવીના છાંટા ઉડશે, પરિણામે દાજી જવાનો પણ ભય રહેશે. એટલે રસોઈ બનાવવા ટાઈમે આવી નાની નાની બાબતની ખાસ કાળજી રાખવાની. કડાઈમાં પાણી ઉમેર્યા પછી થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી સરસ કૂક થઈ જાય અને શાકમાં ઉમેરેલું તેલ પણ છૂટું પડી જાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે આપણી ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને શાકમાં ઉમેરેલું તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતે ગ્રેવી તૈયાર થઈ જાય ને એટલે જે આપણે સાતળી રાખેલી ડુંગળી છે ને એ બધી જ કડાઈમાં ઉમેરી દઈશું. હળવા હાથે મિક્સ કરી લેશું. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી સાથે ડુંગળી એકદમ મસ્ત સંતળાઈ જાય અને થોડી ઘણી આપણે કાચી રાખેલી છે એ પણ કૂક થઈ જાય. 5 મિનિટ ગ્રેવી સાથે ડુંગળી સંતળાયા પછી અહીંયા તમે જુઓ કે આપણી ડુંગળી પણ મસ્ત કૂક થઈ ગઈ છે અને શાકની ગ્રેવી તો જુઓ ફ્રેન્ડ્સ. હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે થોડા વધારે મસાલા ઉમેરવાના છે. થોડી કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથી હાથેથી ચોળી અને શાકમાં ઉમેરી દઈશું. 1 ચમચી ઘરના દૂધની મલાઈ લેશું. મલાઈ પણ શાક સાથે સરસ મિક્સ કરી લેશું. મલાઈ પણ શાક સાથે સરસ મિક્સ થઈ ગઈ છે. એકાદી મિનિટ ફરી ઢાંકણ ઢાંકી દઈશું જેથી મલાઈ એકદમ સરસ કૂક થઈ જાય અને શાકનો ટેસ્ટ ડબલ થઈ જાય. મલાઈ ઉમેર્યા પછી એકાદી મિનિટમાં જ અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે મલાઈ પણ સરસ કૂક થઈ ગઈ છે અને શાકની ગ્રેવી પણ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે છેલ્લે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. શું કરું સાવ તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું શાક તૈયાર થયું છે ને. જો ફ્રેન્ડ્સ તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો આ વિડીયોને 1 લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.